શ્રી મેર કિચનમાંથી આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને મારા ઘણા બધા સીતારામ। તો આજે આપણે જે બનાવવા જઈ રહ્યા છીએ એ ડિફરન્ટ ટાઈપના મમરા વઘારવાના છે અને થોડુંક આમ ચેવડા ટાઈપ પર તમે કહી શકો। તો ચલો આપણે બનાવીએ। તો એના માટેની જે પણ સામગ્રી છે હું તમને ચલો બતાવું। એક બાઉલ ભરી અને મેં આ મમરા લીધા છે। મમરાને મેં ચારી અને સરસ મજાના ચોખ્ખા કરી અને લીધા છે અને ત્યારબાદ મેં આ પૌવા લીધા છે। પૌવાને પણ મેં ચારી અને સરસ મજાના ચોખ્ખા કરી અને આ રીતના લીધા છે। ત્યારબાદ છે આપણે માંડવીના બી, સિંગદાણા અને જોઈતા પ્રમાણમાં નમક લઈશું। ત્યારબાદ હિંગ છે, લાલ મરચું છે, હળદર છે અને કિસમિસ છે અને લીમડો તો હોય જ એની વઘારની અંદર। તો ચલો બનાવીએ આપણે। તો મેં આ રીતના મોટું ટોપિયું લીધું, એની અંદર મેં 2 ચમચા તેલ લીધું માંડવીનું અને હવે આપણે આ ગેસની ફ્લેમ ચાલુ કરીએ। તો આપણું તેલ એકદમ આવી ગયું। તો હવે એના અંદર આપણે હિંગનો ઉમેરો કરીએ અને એ પછી તરત આપણે આ ગેસને એકદમ ધીમો કરીએ ફ્લેમને ને પૌવાનો ઉમેરો આપણે આ કરીએ। તો એ પછી આપણે આ લીમડાના પાનનો ઉમેરો કરીએ પછી તરત જ આપણે આ કિસમિસનો ઉમેરો કરીએ અને તમે ઝીણા ઝીણા લીલા મરચાંને સુધારીને પણ આનો અંદર તમે નાખી શકો, લાલ મરચું ન નાખવું હોય તો। અને હવે આપણે આ માંડવીના બીનવાણા અંદર ઉમેરો કરી દઈએ કે એ પણ રૂપાના મજાના એકદમ ફેંકાઈ જાય, સરસ મજાના ફ્રાય થઈ જાય। હળદરનો ઉમેરો કરીએ। મેં ગેસની ફ્લેમ હાફ ધીરી રાખી કે નીચે દાજવાના આપણે થોડીક બીક લાગે અને એ પછી આપણે સ્વાદ અનુસાર નમકનો ઉપયોગ કરીએ આપણે અને થોડું લાલ મરચું આપણે નાખીએ 1 ચમચી અને એ પછી તરત જ આપણે આ મમરાનો ઉમેરો અંદર કરીએ। એવા ગેસની ફ્લેમ હું બંધ કરા અને આપણા મમરાને સરસ મજાના બાઉલમાં આપણે લઈ લઈએ, સર્વિંગ બાઉલમાં। તો એ ગાર્નિશિંગ માટે આપણે આ સેવનો ઉમેરો કરીએ થોડો। તો આવો મજાનો ચેવડો કે હગીએ અને સરસ મજાના અલગ ડિફરન્ટ ટાઈપના મમરા પણ તમે વઘારીને કહી શકો। તો આ રીતના તમે બનાવજો ચોક્કસથી। અને જો તમને મારી આ ચેનલ, મારી આ ડીશ પસંદ આવતી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી। તો ફરી મળ્યા આપણે બીજી રેસીપીમાં। થેન્ક યુ।